नमस्कार दोस्तों, आज आपणे वात करवाना छे खेतीवाड़ीने लगती विविध 49 योजनाओ विषे के जेनुं अरजी फॉर्म घर बैठा ज अपना मोबाइल के लैपटॉपमां केवी रीते भरशो तेना विषे। दोस्तों जी हाँ दोस्तों, हूँ छूँ डॉक्टर स्नेल वरसाद अने आप अत्यारे जोई रह्या छो मारी ऑनलाइन गुरु डॉक्टर एस कुमार यूट्यूब चेनलने। जो चेनलने पहली वार ज मुलाकात लई रह्या छो, सब्सक्राइब करवानुं बाकी छे तो आजे सब्सक्राइब करो, बेल आइकनने दबावो, तथा जो विडियो उपयोगी थाय तेवुं लागी रह्युं छे तो लाइक करो अने अपना अन्य खेडूत मित्रोने शेर करवानुं ना भूलशो दोस्तों। अने आजे आपणे वात करी गोडाउन बनावा माटेनी सहाय। दस्तावेज कया कया जोईशे दोस्तों? तो दस्तावेजनी अंदर आपनुं आधार कार्ड आपनी पासे राखो, आपनी बैंक पासबुक आपनी पासे राखो कि जेनी अंदरथी आपे बैंक खाता नंबर अने आईएफएससी कोडनी जरूरियात पड़शे, अने रेशन कार्ड जो छे तो तेने जोड़े राखो, अन्यथा ते ऑप्शनल छे। परंतु आधार कार्ड, आपनो मोबाइल नंबर अने बैंक पासबुक आ त्रण वस्तु आपनी साथे राखो। शुरू करिए अरजी फॉर्म केवी रीते भरीशुं। दोस्तों सौ प्रथम आपे कोईपण इंटरनेट ब्राउजर ने ओपन करवानुं छे, जेम कि अहीं हूँ गूगल क्रोम ब्राउजर ने ओपन करूँ छूँ, अथवा तो गूगल सर्च रिजल्ट नी अंदर टाइप करूँ छूँ आई खेडूत अथवा तो आई खेडूत पोर्टल, कोईपण वर्ड अहीं आपणे टाइप करशूँ एटले आपनुं पेज ओपन थशे। अहीं गूगलनुं सर्च रिजल्ट कंईक आपणने आ रीतनुं जोवा मळशे, आप हाल स्क्रीन ऊपर जोई शको छो। पहलूँ जे सर्च रिजल्ट छे तेना ऊपर आपणे टिक करीशुं, एटले के तेनी मेन वेबसाइट छे aikhedut.gujarat.gov.in। आना ऊपर क्लिक करतानी साथे ज आपणने अहीं आई खेडूतनुं मेन वेबसाइटनुं जे मेन पेज छे ते आपणने अहीं कंईक आ रीतनुं जोवा मळशे। पेज खोलतानी साथे ज आपणने एक फ्लेश मेसेज आवे छे कि जो आपे ई श्रम कार्ड नथी कढाव्युं तो आजे ज कढावी लो दोस्तों, तद्दन विनामूल्ये छे, फ्री छे, आप घर बैठा जाते पण कढावी शको छो, सीएससी केन्द्रमां जईने पण कढावी शको छो, अथवा तो ईग्राममां जईने पण कढावी शको छो। तेनो पण ऑलरेडी विडियो मैं मूकेलो छे, जो आपे जाते ज घर बैठा ई श्रम कार्ड कढावुं छे तो आप कढावी शको छो, तो ते विडियोने पण आप अचूकथी जोशो दोस्तों। अहीं हवे आई खेडूत ऊपर आप जोई शको छो, सौथी ऊपर ज़ूम करीने आपने बतावीश, योजनाओ लखेलुं छे ऊपर, गुजरातीमां योजनाओ लख्युं छे, जेना ऊपर अहीं आपने टिक मार्क करीशुं एटले आपणने एक अलग टेबनी अंदर योजनाओनुं आखुं पेज ओपन थशे। आप हाल जोई शको छो स्क्रीन ऊपर कि मारुं अलग पेज ओपन थई गयुं छे। अहीं आपणने खेतीवाड़ीनी योजनाओ, पशुपालननी योजनाओ, बागायती योजनाओ, मत्स्यपालननी योजनाओ, गुजरात एग्रो इंडस्ट्री कॉर्पोरेशन लिमिटेडनी योजनाओ, आवी दरेक योजनाओ आपेली छे, तेनी सामे कुल घटकों आपेला छे कે कया कया घटकों માટે અહીં યોજનાઓ ઉપલબ્ધ થાય છે, અને તે સિવાય હાલમાં ઉપલબ્ધ ઘટકો તો અત્યારે આપ જોઈ શકો છો કે ખેતીવાડી માટે 49 ઘટકો તથા મત્સ્યપાલનની યોજનાઓ માટે 20 ઘટકો હાલમાં ઉપલબ્ધ છે। 2022-23 અરજીનું વર્ષ છે, અને અહીં વિગતો માટે અહીં ક્લિક કરો, જેના ઉપર હું ક્લિક કરું છું ખેતીવાડીમાં એજ લાઇનમાં, તો મને દરેક ઘટકો નીચે પેજમાં જ ઓપન થશે કે હાલમાં કયા કયા ઘટકો માટે શરૂ છે આ યોજના। આપણે આગળ વાત કરી કે 49 ઘટકો માટેની યોજના હાલમાં શરૂ છે કે જેની તારીખ 21-2-2022 થી 21-3-2022 સુધીની છે। કયા કયા ઘટકો છે તો આપ હાલ હવે જોઈ શકો છો, મારું પેજ ઓપન થઈ ગયું છે। દોસ્તો હવે વાત કરવાના છીએ આપણે પાક સંરક્ષણ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન વિશે। 17મા નંબરની યોજના છે આની અંદર, આપ જોઈ શકો છો, જેની વધુ માહિતી માટે ક્લિક કરો, બ્લુ ઓપ્શનનું આપ્યું છે તેના ઉપર ટિક માર્ક કરતા આપણને તેની ડિટેલમાં માહિતી ખુલશે। જેમ કે EGR-2 અંતર્ગત એટલે કે મુખ્યમંત્રી પાક સંરક્ષણ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000 આ બેમાંથી જે ઓછું હશે તે આપણને અહીં મળવા પાત્ર છે દોસ્તો। એ જ સિવાય EGR-3 દરેકનું સરખું જ છે, છતાં પણ વાંચી લઈએ તો EGR-3માં પણ અનુસૂચિત જનજાતિ લાભાર્થીને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000 આ બેમાંથી જે ઓછું હોય તે, અને AGR-4ની અંદર મુખ્યમંત્રી પાક સંરક્ષણ સ્ટ્રક્ચર યોજના કે જેના અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000 બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે। હવે તેની બાજુમાં રિમાર્ક્સ આપેલા છે, તો તેને એક વખત આપણે ધ્યાનથી વાંચીએ। તો રિમાર્ક્સમાં શું આપ્યું છે દોસ્તો, કઈ રીતનું આપણું સ્ટ્રક્ચર હોવું જોઈએ તેના વિશે છે। તો ન્યૂનતમ 330 ચોરસ ફૂટ વિસ્તારનું સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે। સ્ટ્રક્ચરના છતની મધ્ય મોબ ઊંચાઈ આપની 12 ફૂટની હોવી જોઈએ, જ્યારે ન્યૂનતમ અથવા તો લઘુત્તમ પાયો ફાઉન્ડેશન જે છે તે જમીનથી 2 ફૂટ ઊંડાઈથી વધુ અને જમીનથી ન્યૂનતમ 2 ફૂટ ઊંચાઈએ પ્લિન્થ તૈયાર કરવાની રહેશે। પરંતુ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ મધ્ય મોબ ઊંચાઈ ઓછામાં ઓછી 10 ફૂટથી ઓછી નહીં તેવી ગ્રાહ્ય રાખવાની રહેશે। તેનાથી ઊંચાઈ
ઊંચી ઊંચાઈવાળું સ્ટ્રક્ચર સહાય માટે માન્ય રહેશે નહીં। ફાઉન્ડેશનથી પ્લિન્થ સુધી તેમજ ફરતી દિવાલોમાં ચણતરકામ અને ફ્લોરિંગમાં પીસીસી પાકું કરવાનું રહેશે। કોરુગેટેડ ગોલ્વેનાઇઝ્ડ શીટ અથવા તો સિમેન્ટના પતરા અથવા તો નળિયાથી છત બનાવવાની રહેશે। લાભાર્થીના ખર્ચે આરસીસી ધરાવતી છત કરી શકાશે। 300 ચોરસ ફૂટથી નાનું બાંધકામ યોજના હેઠળ સહાય માટે માન્ય રહેશે નહીં। આ યોજના હેઠળ ન્યૂનતમ 330 ચોરસ ફૂટનું કોન્ક્રીટનું પ્રી ફેબ્રિકેશન સ્ટ્રક્ચર પણ માન્ય ગણાશે। ન્યૂનતમ સ્પેસિફિકેશન કરતાં વધારે મોટું અનુકૂળ સ્ટ્રક્ચર ખેડૂત પોતાના ખર્ચે બાંધી શકશે। તો આની ટર્મ એન્ડ કન્ડિશન છે, એટલે કે આપણને શું ધ્યાનમાં રાખવાનું છે બાંધકામ કરતી વખતે, અથવા આપણું ઓલરેડી બાંધકામ થઈ ચૂક્યું છે તો આપણે આની સહાય મળશે કે નહીં, તો તેના માટે શું અહીંયા સ્ટ્રક્ચર વિશે આપણને માહિતી આપી છે। આ કેટલી વખત આપણને સહાય મળશે, તો આજીવન એક વખત જ મળશે। તેની બાજુમાં બ્લુ અક્ષરમાં આપ્યું છે અરજી કરો, એના ઉપર ટિક કરીશું એટલે આપણું અરજીનું ફોર્મ ખુલશે, અને જેની તારીખ છે 21-2-2022 થી 21-3-2022 સુધી। હવે અહીં હું અરજી કરો બટન ઉપર ટિક કરીશ એટલે મારું જે અરજીની ફોર્મનું પ્રોસેસ છે તે અહીંથી ચાલુ થશે। દોસ્તો, ફોર્મ ખૂબ જ સરળ છે, આપ ઘર બેઠા આપના મોબાઈલ દ્વારા પણ આપ ભરી શકો છો, આપે ક્યાંય બહાર જવાની જરૂર નથી। ડોક્યુમેન્ટ પણ ફિલહાલ આપે ક્યાંય કોઈ અપલોડ કરવાના નથી આની અંદર, માત્ર આપે આપની માહિતી અહીં ઓનલાઈન ફિલ કરવાની છે। કેવી રીતે આગળ વિડીયોમાં હું આપને બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી સ્કીપ કર્યા વગર ના ભૂલશો દોસ્તો। અને હા, અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર અચૂકથી કરજો, જેથી કરીને તેમને કંઈક આ મદદરૂપ થઈ શકે, તે આ સબસિડીનો લાભ લઈ શકે। દોસ્તો, હવે ફોર્મની અંદર સૌથી પહેલા આપણને સૂચનો આપેલા છે। આપ જોઈ શકો છો કે અહીં મારું ફોર્મ એક અલગ ટેબની અંદર ચાલુ થશે। જો આપ કોમ્પ્યુટર વાપરી રહ્યા છો તો આપનું પોપઅપ શરૂ રાખશો તો જ આપને બીજા પેજની અંદર આ ઓપન થશે। અહીં ટર્મ એન્ડ કન્ડિશન આપેલી છે, સૂચનો આપેલા છે, એને એક વખત કાળજીપૂર્વક આપણે વાંચી લેવા દોસ્તો, જેથી કરીને આપણી કોઈ ભૂલ ના રહી જાય। અને સ્ટેપ્સ પણ આપેલા છે કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે। પહેલો જ ક્વેશ્ચન છે કે શું આપ રજીસ્ટર અરજદાર છો, હા કે ના કરો, અને આગળ વધવા ઉપર ટિક કરો, હા કરશો। ચાલુ થઈ ગયું છે, ચાર સ્ટેપ છે અહીં, આપ જોઈ શકો છો। નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો, અને અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો। એમાં સૌપ્રથમ આપણે ટિક કરવાનું છે નવી અરજી કરવા માટે ક્લિક કરો। એવું કરતાની સાથે જ અરજદારની વિગતો અહીં ભરવાની છે, જેમાં આપે આપનું નામ, આપના પિતાનું નામ, આપની અટક આટલું લખવાનું છે। ત્યારબાદ આપે આપનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે, અને ત્યારબાદ ગામને સિલેક્ટ કરવાનું છે, લિસ્ટ ઓલરેડી આપેલું છે। ત્યારબાદ આપનું સરનામું અહીં આપે ટાઈપ કરવાનું છે, આપનું સરનામું, ત્યારબાદ આપનો પિનકોડ અહીં આપે એન્ટર કરવાનો છે, આપનું જે લિંગ છે ચાહે પુરુષ છો કે સ્ત્રી છો તે સિલેક્ટ કરો, આપની જાતિ એસસી એસટી ઓબીસીમાંથી જે બી જાતિ છે તે જાતિ સિલેક્ટ કરો, ખેડૂતનો પ્રકાર અહીં સિલેક્ટ કરો, નાના છો શ્રીમંત છો કે કઈ રીતના છો તે, દિવ્યાંગ છો કે કેમ, હા કે ના તે સિલેક્ટ કરો, ઈમેલ ઓપ્શનલ છે દોસ્તો, ઈમેલ કમ્પલસરી નથી, મોબાઈલ નંબર આપે નાખી દેવો, મારી સલાહ છે કે નાખી દેવો, આધાર કાર્ડ નંબર અહીં આપ નાખશો તો વધારે સારું છે, અને ત્યારબાદ અહીં સોગંદ સંમતિ આપું છું જેના ઉપર ટિકમાર્ક કરો, અને 3 પ્રશ્નો પૂછશે આપને કે તમે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવો છો, હા કે ના પસંદ કરો, સહકારી મંડળીના સભ્ય છો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, હા કે પછી ના એને પસંદ કરો, જો છો સભ્ય તો હા કરો, નથી તો ના કરો। ત્યારબાદ અહીં આપે આપની બેંકની વિગત નાખવાની છે, અરજદારની વિગત ભર્યા બાદ આપે આપની અહીં બેંકની વિગત લખવાની છે, જેમાં આપે આપનો બેંકનો આઈએફએસસી કોડ કે જે આપની બેંકની પાસબુક ઉપર લખેલો હશે દોસ્તો, એ પાસબુકમાં જોઈ આપનો બેંકનો આઈએફએસસી કોડ અહીં એન્ટર કરો। ત્યારબાદ શો બેંક ડિટેલ, બેંકની માહિતી શોધો, જે ગ્રીન કલરનું બટન છે તેના ઉપર ટિક કરતા બેંકનું નામ ઓટોમેટિક આવી જશે। ત્યારબાદ આપની બેંકનો જિલ્લો સિલેક્ટ કરો અને બ્રાન્ચને પસંદ કરો, અને એના પછી આપનો બેંક ખાતા નંબર અહીં ધ્યાનથી આપનો બેંક ખાતા નંબર નાખવાનો છે, અને બીજી વાર કન્ફર્મ બેંક ખાતા નંબરમાં પણ સેમ આપનો ખાતા નંબર અહીં દાખલ કરવાનો છે। ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું છે, જે આપની પાસબુકમાં લખ્યું છે તે પ્રમાણે, અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે એટલે કે પાસબુકમાં જે આપનું સરનામું છાપેલું છે તે સરનામું આપણે અહીં ટાઈપ કરવાનું છે। આટલી આપની થઈ બેંકની વિગતો। હવે બેંકની વિગતો નાખ્યા પછી
ત્રીજું છે જમીનની વિગતો. દોસ્તો બેંકની પાસબુક જોડે રાખજો, આપનું આધાર કાર્ડ જોડે રાખજો, જેથી કરીને આ ફોર્મ આપનું સ્પીડમાં ભરાઈ જશે. માત્ર 5 જ મિનિટનું કામ છે. હવે જમીનની વિગતોની અંદર આપે તમે કેવા પ્રકારનો ખાતેદાર છો તેને પસંદ કરવાનું છે. આપે ખાતેદાર કેવા છો તે પસંદ કરો. જેમ કે અહીં બે ઓપ્શન આપને આપેલા છે, આપ જમીન ધરાવો છો કે પછી આપ ટ્રાઇબલ એરિયાની જમીન ધરાવો છો. તો આ બેમાંથી આપને જે લાગતું વળગતું છે દોસ્તો તેને પસંદ કરવાનું છે. આપે જમીન રેકોર્ડ ધરાવું છું કે ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું, આ બેમાંથી જે આપને યોગ્ય છે તે આપે પસંદ કરવાનું છે. અને ત્યારબાદ આપનો જિલ્લો, તાલુકો અને ગામ ઓટોમેટિક આવી જશે, જે ઉપર આપે ઓલરેડી ભરેલું છે. માટે અહીં ખાતા નંબર, આપનો જમીનનો જે ખાતા નંબર છે તે ખાતા નંબરને આપે અહીં પસંદ કરવાનું છે. અને ત્યારબાદ ખાતેદારો જેટલા બી છે આમાંથી જે અરજદાર છે તે જ ખાતેદાર અહીં પસંદ કરો. રેશન કાર્ડ નંબર ઓપ્શનલ છે, જો છે તો નાખો. અને ત્યારબાદ કેપ્ચા કોડ, જે પિક્ચરમાં નંબર આપેલા છે તે કેપ્ચા કોડ એન્ટર કરી અરજી સેવ કરો. નીચે બટન આપેલું છે તેના ઉપર આપે અહીં ટિક કરવાનું છે. અરજી સેવ કર્યા બાદ આપ એક વખત અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરશો તો આપની ફરીથી એક વખત આપની અરજી બતાવશે. જો કંઈ ભૂલ છે તો સુધારા વધારા અહીં જ થશે. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરો, તેના ઉપર આપણે ટિક કરીશું એટલે આપનું અહીં વિગત એક વખત આપણને સ્ક્રીન ઉપર શો કરશે. તે વિગત એક વખત વાંચી લેવી દોસ્તો. કન્ફર્મ કર્યા બાદ કોઈ જ સુધારા વધારા નહીં થાય અને ત્યારબાદ અરજીને પ્રિન્ટ કરવાની રહેશે. તો આ આપણે વાત કરી કે અરજી કેવી રીતે કરવાની છે. દોસ્તો અરજી કન્ફર્મેશન થયા બાદ આપનો કન્ફર્મેશન નંબર એક અલગ જગ્યા ઉપર નોંધી લેશો, જેથી કરીને ભવિષ્યમાં તે આપણને કામ લાગે કે અરજી પ્રિન્ટ કરવા માટે પણ કામ લાગે. હું આપને સલાહ આપીશ કે અરજીની પ્રિન્ટ કાઢી લો અને એક પીડીએફ કોપીને આપના મોબાઈલમાં સેવ કરી લો, જેથી કરીને આપને ભવિષ્યમાં આ યોજના જે સબસિડી છે આપની પાસ થઈ જાય તો આપના ઉપયોગી થાય અને ખોવાઈ ના જાય દોસ્તો. તો દોસ્તો આજે આપણે વાત કરી ખેતીવાડીની વિવિધ યોજનાઓ કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપ કેવી રીતે ભરો. ખૂબ જ સરળ છે દોસ્તો. જો આપને વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો આપના અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો દોસ્તો, જેથી કરીને તે આ યોજનાનો લાભ લઈ શકે અને સબસિડીનો લાભ લઈ શકે. દોસ્તો આવતા વિડીયોમાં ફરીથી આપણી મુલાકાત થશે, પરંતુ જો આપ ચેનલ મારી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોને દબાવો તથા લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલશો. દોસ્તો મળીએ આવતા વિડીયોમાં.